જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલ પર એક નવા અને અત્યંત ગૂઢ વિષયના ઊંડાણપૂર્વકના અભ્યાસમાં હું સર્વે વૈષ્ણવોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જી બિલકુલ. અને આજની આપણી આ ચર્ચા છે ને એને કોઈ સામાન્ય રોજિંદી વાતચીત તો જરાય નથી. જરાય નહીં. આ તો પુષ્ટિમાર્ગની દિવ્ય પરંપરા અને તેમાં રહેલા તાત્વિક સિદ્ધાંતોને સમજવાનો એક આધ્યાત્મિક પ્રયાસ છે. સાચી વાત છે. કારણ કે આજના આ આધુનિક યુગમાં જ્યાં બધું જ ખૂબ ઝડપથી થઈ રહ્યું છે ત્યાં ઘણીવાર આપણી ધાર્મિક ક્રિયાઓ માત્ર એક યાંત્રિક નિયમ બની જતી હોય છે. હા, બસ એક રૂટીન બની જાય છે. પણ જ્યારે પુષ્ટિમાર્ગીય સાહિત્યનો આપણે અત્યંત બારીકાઈથી અભ્યાસ કરીએ ને ત્યારે સમજાય છે કે આ માર્ગમાં વપરાતી એક નાની અમથી વસ્તુ પાછળ પણ આ કોઈક મનોવિજ્ઞાન છુપાયેલું છે. એકદમ સાચું. અધ્યાત્મ અને વિજ્ઞાન બંને જોડાયેલા છે. ડગલેને પગલે એવા પ્રતીકો જોવા મળે છે જે નરી આંખે સામાન્ય લાગે પણ તેનું તાત્વિક મૂલ્ય બહુ વિશાળ હોય છે. હા, અને એટલે જ આજે મારે એક અત્યંત રસપ્રદ પ્રશ્ન અહીંયા મૂકવો છે. આ પ્રશ્ન કદાચ દરેક અભ્યાસુ વૈષ્ણવના મનમાં ક્યારેક ને ક્યારેક ચોક્કસ ઉદ્ભવ્યો હશે. જી, ચોક્કસ જણાવો. કયો પ્રશ્ન છે? જુઓ, જ્યારે પણ શ્રી ઠાકુરજીની સેવા કરવામાં આવે છે ત્યારે સેવામાં વપરાતી જારીજી પર હંમેશા લાલ રંગનું જ કાપડ કેમ વીંટાળવામાં આવે છે? બહુ જ સુંદર પ્રશ્ન છે આ. કારણ કે મને ઘણીવાર એવો વિચાર આવતો હતો કે આ કાપડ પીળા રંગનું કેમ નથી હોતું. મતલબ પીળો રંગ તો સ્વયં શ્રીકૃષ્ણના પિતાંબરનો રંગ છે ને? હા, પિતાંબરનો રંગ છે. અથવા તો શુદ્ધતા અને શાંતિના પ્રતીક સમાન સફેદ રંગનું કેમ નથી હોતું? માત્ર ને માત્ર લાલ રંગ જ કેમ પસંદ કરવામાં આવ્યો છે? હું ખરેખર કહીશ કે આ એક એવો તાત્વિક પ્રશ્ન છે જે સાંભળવામાં ભલે આપણને એક સામાન્ય શણગારની પ્રથા લાગે. હા, સામાન્ય દ્રષ્ટિએ તો એવું જ લાગે. પણ જો આનું ઊંડાણ માપીએ ને તો તે આપણને પુષ્ટિમાર્ગના મૂળભૂત સિદ્ધાંતો સુધી લઈ જાય છે. બરાબર છે. પુષ્ટિમાર્ગમાં કોઈ પણ વસ્ત્ર કે શણગાર એ માત્ર બાહ્ય આકર્ષણ માટે બિલકુલ નથી હોતું. તેની પાછળ એક ખૂબ જ ઊંડો, દિવ્ય અને અલૌકિક ભાવ છુપાયેલો છે. એટલે કે કોઈ પણ વસ્તુ હેતુ વગરની નથી. બિલકુલ નહીં. જો ઘરમાં શ્રી ઠાકોરજીની સેવા બિરાજમાન હોય તો હું ચોક્કસ કહીશ કે આ રહસ્ય જાણવું એક સાચા વૈષ્ણવ માટે અત્યંત આવશ્યક બની જાય છે. અને આજના આ ગહન અભ્યાસથી સેવાની દૃષ્ટિ સંપૂર્ણપણે બદલાઈ જશે એવો મને પૂરો વિશ્વાસ છે. હા, કારણ કે જ્યારે ક્રિયા સાથે સમજણ ભળે છે ને ત્યારે જ ભક્તિ તેના સર્વોચ્ચ શિખરે પહોંચે છે. તો ચાલો આ તાત્વિક યાત્રાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મારે એ સમજવું છે કે આ જારીજીનું વાસ્તવિક મહત્વ શું છે? જી. કારણ કે વ્યવહારિક દૃષ્ટિએ જોઈએ તો કોઈ પણ પાત્ર એ માત્ર જળ ભરવાનું એક સાધન હોય છે. હા, દુન્યવી દૃષ્ટિએ એવું જ લાગે. પરંતુ પુષ્ટિમાર્ગીય સાહિત્ય સ્પષ્ટ કરે છે કે ઠાકોરજીની સેવામાં વપરાતી દરેક સામગ્રી ચિદાનંદરૂપ છે. અદ્ભુત વાત કરી તમે. ચિદાનંદરૂપ છે. એટલે કે તે માત્ર જળ વસ્તુ નથી પણ ચેતન સ્વરૂપ છે. તો આ જારીજીનું મૂળ સ્વરૂપ શું છે? તેની પાછળ કયો પ્રાથમિક સિદ્ધાંત કાર્ય કરે છે? આ સમજવા માટે સૌથી પહેલા એ સ્પષ્ટ કરવું પડે કે પુષ્ટિમાર્ગમાં જારીજી એ માત્ર જળ ભરવાનું કોઈ સાધારણ માટીનું કે ધાતુનું પાત્ર નથી જ. કોઈ સામાન્ય પાત્ર નથી? ના. આ વાત અત્યંત મહત્વની છે અને હૃદયમાં ઉતારવા જેવી છે. જારીજીને સાક્ષાત શ્રી યમુનાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. સાક્ષાત યમુનાજીનું સ્વરૂપ? હા, એટલે કે જ્યારે પણ જારીજીના દર્શન થાય ત્યારે તે માત્ર એક કળશ નથી પરંતુ તે સ્વયં શ્રી યમુનાજી બિરાજમાન છે તેવો દૃઢ ભાવ રાખવાનો હોય છે. આ તો બહુ જ મોટો ભાવ છે. અને આથી જ જારીજીમાં જે જળ ભરવામાં આવે છે તે પણ કોઈ સામાન્ય જળ રહેતું નથી. અચ્છા, એટલે જળ પણ સ્વરૂપ બની જાય છે? બિલકુલ. તે સાક્ષાત શ્રી યમુનાજીનો પવિત્ર અંશ બની જાય છે. પ્રભુ જ્યારે એ જળ આરોગે છે ત્યારે તેઓ ખરેખર શ્રી યમુનાજીના ભાવને સ્વીકારે છે. એટલે આ માત્ર કોઈ રૂપક કે કલ્પના નથી? ના, જરાય નહીં. શુદ્ધાદ્વૈત સિદ્ધાંત મુજબ આ એક જીવંત વાસ્તવિકતા છે. આ બહુ મહત્વનો મુદ્દો છે. એટલે કે જ્યારે સેવામાં જારીજીમાં જળ ભરવામાં આવે છે ત્યારે વાસ્તવમાં સાક્ષાત શ્રી યમુનાજીના સ્વરૂપ સાથે અનુસંધાન થઈ રહ્યું હોય છે. એકદમ સાચું. પરંતુ અહીં મારા મનમાં એક સ્વાભાવિક પ્રશ્ન એ થાય છે કે સેવામાં યમુનાજીનું જ સ્વરૂપ કેમ આટલું કેન્દ્ર સ્થાને છે? શ્રી યમુનાજીનું પુષ્ટિમાર્ગમાં
આવું વિશેષ અને અનિવાર્ય મહત્વ શા માટે દર્શાવવામાં આવ્યું છે? અન્ય કોઈ તીર્થ કે નદીનું આટલું પ્રાધાન્ય કેમ નથી? આનો ઉત્તર બહુ સુંદર છે. આ સમજવા માટે શ્રી મહાપ્રભુજીના મુખ્ય સિદ્ધાંત પર પ્રકાશ પાડવો પડશે. જી. આપણે જાણીએ છીએ કે પુષ્ટિ શબ્દનો અર્થ જ થાય છે પ્રભુની કૃપા. હા, પુષ્ટિ એટલે કૃપા. અને શ્રી મહાપ્રભુજીએ જે માર્ગ પ્રગટ કર્યો છે તેમાં શ્રી યમુનાજી એ કૃપા અને પુષ્ટિનું મુખ્ય દ્વાર છે. મુખ્ય દ્વાર છે, બરાબર. શ્રી યમુનાષ્ટક કે જે શ્રી મહાપ્રભુજી દ્વારા રચાયેલું અત્યંત પ્રભાવશાળી સ્તોત્ર છે તેમાં આ વાત અત્યંત સુંદર રીતે વર્ણવવામાં આવી છે. હા, યમુનાષ્ટકમાં આનો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે. અને એવો સ્પષ્ટ અને દ્રઢ સિદ્ધાંત છે કે શ્રી યમુનાજીની કૃપા વિના પ્રભુ શ્રી ઠાકોરજીની કૃપા પ્રાપ્ત કરવી લગભગ અશક્ય છે. અશક્ય છે. હા, કારણ કે જુઓ, જીવ અને પરમાત્મા વચ્ચે એક અંતર આવી ગયું છે. હા, ભૌતિકતાનું અંતર. સામાન્ય જીવમાં અનેક દોષો હોય છે. તેની પ્રકૃતિ ભૌતિક હોય છે. તેથી તે સીધો પરબ્રહ્મ પાસે જઈ શકતો નથી. બરાબર. એટલે જીવ સીધો પ્રભુ સુધી નથી પહોંચી શકતો. જીવના એ અહંકાર અને માયાના દોષોને દૂર કરીને તેને પ્રભુની સેવા માટે યોગ્ય બનાવવાનું કામ શ્રી યમુનાજી કરે છે. એટલે હું એમ કહી શકું કે શ્રી યમુનાજી એ સામાન્ય જીવ અને પરમાત્મા વચ્ચેનો એક અત્યંત દિવ્ય સેતુ છે. બહુ જ સરસ શબ્દ વાપર્યો તમે, સેતુ છે. જીવની પાત્રતા સિદ્ધ કરવાનું કામ શ્રી યમુનાજી કરે છે. બ્રહ્મ સંબંધ લીધા પછી પણ જે આંતરિક શુદ્ધિની જરૂર પડે છે ને, તે આ કૃપા દ્વારા જ મળે છે. હા, આંતરિક શુદ્ધિ અત્યંત જરૂરી છે. જો આ સેતુ જ ન હોય, જો તેમની કૃપા ન હોય, તો પરબ્રહ્મ સુધી પહોંચવું કઈ રીતે શક્ય બને? એકદમ સચોટ તારણ છે આ. જો શ્રી યમુનાજીની કૃપા દૃષ્ટિ ન હોય તો જીવમાં એ યોગ્યતા કે અધિકાર જ નથી આવતો કે તે પ્રભુની સમીપ જઈને તેમની સેવા કરી શકે. સાચી વાત. અધિકાર જ નથી મળતો. તેથી જ સેવામાં જારીજીને ખૂબ જ આદર સન્માન અને વિશેષ ભાવથી પધરાવવામાં આવે છે. હા. જારીજીને સ્પર્શ કરતી વખતે, જળ ભરતી વખતે કે તેને યોગ્ય સ્થાને પધરાવતી વખતે હૃદયમાં એક અનેરો આદર હોવો જોઈએ. કારણ કે આપણે સાક્ષાત યમુનાજીને સ્પર્શ કરી રહ્યા છીએ. બિલકુલ. એ સમયે સાક્ષાત કૃપામયી શ્રી યમુનાજીનો સ્પર્શ થઈ રહ્યો છે એવો તાત્વિક ભાવ હોય છે. જો આ ભાવ ન હોય તો તે માત્ર એક વાસણને સાફ કરવા જેવી સામાન્ય દુન્યવી પ્રક્રિયા બનીને રહી જાય છે. આ વિશ્લેષણ ખરેખર રોજિંદી ક્રિયાઓ પાછળના વિશાળ વિજ્ઞાનને ખુલ્લું પાડે છે. માત્ર એક જળ ભરવાની ક્રિયામાં જીવના ઉદ્ધારની આખી યાત્રા સમાયેલી છે. હા, અને આ જ તો પુષ્ટિમાર્ગનું સૌંદર્ય છે. હવે આપણા આ ઊંડાણપૂર્વકના અભ્યાસના મુખ્ય કેન્દ્ર પર પાછા ફરીએ. અહીંથી વાત સૌથી વધુ રસપ્રદ બને છે. જી. જો જારીજી એ સાક્ષાત શ્રી યમુનાજીનું સ્વરૂપ છે, તો પછી આ સ્વરૂપ પર લાલ રંગનું જ કાપડ કેમ વીંટાળવામાં આવે છે? હા, આ મૂળ પ્રશ્ન હતો આપણો. કારણ કે પુષ્ટિમાર્ગીય શાસ્ત્રોમાં રંગોનું પણ એક ચોક્કસ વિજ્ઞાન છે. તો લાલ રંગ શા માટે પસંદ કરાયો છે? તેની પાછળ કયો ગૂઢ તાત્વિક ભાવ રહેલો છે? આ રહસ્ય અત્યંત માર્મિક છે. હું સમજાવીશ કે પુષ્ટિમાર્ગીય સાહિત્યમાં રંગોનું પોતાનું એક આગવું મનોવિજ્ઞાન અને અધ્યાત્મ છે. લાલ રંગ એ પુષ્ટિમાર્ગમાં અનુરાગનું પ્રતીક છે. અનુરાગનું પ્રતીક? હવે પ્રશ્ન એ થાય કે અનુરાગ એટલે શું? હા, કારણ કે આપણે તો પ્રેમ શબ્દ વાપરતા હોઈએ છીએ. બરાબર. સામાન્ય જગતમાં આપણે પ્રેમ શબ્દ બહુ સરળતાથી વાપરીએ છીએ, પરંતુ અનુરાગ એ સામાન્ય પ્રેમ કરતાં ઘણો ઊંડો શબ્દ છે. કેવી રીતે? અનુરાગ એટલે એવો પરમ પ્રેમ જેમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ ભૌતિક ઈચ્છા નથી, કોઈ અપેક્ષા નથી હોતી, કોઈ શરત પણ નથી, પરંતુ માત્ર ને માત્ર પ્રભુના સુખ માટેનું સંપૂર્ણ સમર્પણ છે. અદ્ભુત. શ્રી યમુનાજીના હૃદયમાં શ્રી ઠાકોરજી માટે અનંત પ્રેમ અને અખૂટ ભક્તિ વસેલી છે. આ કોઈ સામાન્ય દુન્યવી પ્રેમ નથી. ના, એ તો દિવ્ય પ્રેમ છે. આ એવો દિવ્ય અનુરાગ છે જે પ્રતિક્ષણ નવો રહે છે. જળની જેમ તે સતત વહેતો જ રહે છે, ક્યારેય અટકતો નથી. આનો અર્થ એ થયો કે આ લાલ કાપડ એ કોઈ બહારનો માત્ર આંખને ગમે તેવો શણગાર નથી. જરાય નહીં, શણગાર નથી એ. પરંતુ તે એક અત્યંત ઊંડા આંતરિક ભાવનું બાહ્ય પ્રગતિકરણ છે. આપણે જોઈએ તો ભારતીય શાસ્ત્રોમાં પણ લાલ રંગને ઊર્જા, ઉત્કટતા અને પ્રેમના પ્રતીક તરીકે દર્શાવવામાં આવ્યો છે. એકદમ સાચું. તો જારીજી પર જ્યારે આ લાલ વસ્ત્ર આવે છે, ત્યારે તે શ્રી યમુનાજીની એ જ અખૂટ પ્રેમ ઊર્જાને દર્શાવે છે. બરાબર.
જ્યારે સેવામાં જારીજી પર લાલ કપડું વીંટાળવામાં આવે છે ને ત્યારે વાસ્તવમાં એક અત્યંત દિવ્ય ઘટના બની રહી હોય છે. કેવી ઘટના? તે લાલ કપડું એ બીજું કંઈ નહીં પણ શ્રી યમુનાજીના હૃદયનો શ્રી ઠાકોરજી પ્રત્યેનો એ જ અનંત અનુરાગ છે. વાહ! જાણે કે યમુનાજીના હૃદયનો પ્રેમ એ લાલ વસ્ત્રનું રૂપ લઈને જારીજીને વીંટળાઈ વળ્યો છે. એને પ્રેમ જ સાકાર થઈ ગયો છે. હા, લાલ રંગ એ એમના હૃદયના પરમ પ્રેમનું સાકાર અને મૂર્ત સ્વરૂપ છે જે પ્રભુની સન્મુખ પ્રસ્તુત થાય છે. આ વિશ્લેષણ બતાવે છે કે પુષ્ટિ માર્ગમાં પ્રતીકો કેટલા જીવંત છે. તો મને એવો પ્રશ્ન થાય છે કે જ્યારે સવારે સેવાનો ક્રમ શરૂ થાય અને જારીજી તૈયાર કરવામાં આવે જી ત્યારે સેવા કરનાર વૈષ્ણવના ચિત્તમાં આ સમયે કયા વિચારો અને કયો ભાવ સ્થિર હોવો જોઈએ? બહુ જ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછ્યો છે તમે. હા, કારણ કે માત્ર વસ્ત્ર પહેરાવવાની શારીરિક પ્રક્રિયા તો થઈ ગઈ, પણ આ પ્રક્રિયા પાછળનું માનસિક અનુસંધાન કેવું હોવું જોઈએ? મારી દ્રષ્ટિએ જ્યારે જારીજી પર એ લાલ કાપડ વીંટાળવાની ક્રિયા થતી હોય ત્યારે હૃદયમાં એવો દિવ્ય ભાવ પ્રગટ થવો જોઈએ કે હે પ્રભુ, હા, આ જારીજીમાં માત્ર જળ ભરેલું નથી, પરંતુ આ જળની સાથે આપ શ્રી યમુનાજીનો આપના પ્રત્યેનો અનંત પ્રેમ અને અનુરાગ પણ સ્વીકારો. અદ્ભુત ભાવ છે. આ સમયે સેવા કરનાર વ્યક્તિ પોતે માત્ર એક નિમિત્ત બને છે. માત્ર માધ્યમ બને છે આપણે. હા, એક માધ્યમ બને છે શ્રી યમુનાજીના પ્રેમને ઠાકોરજી સુધી પહોંચાડવા માટે. આ લાલ કાપડ એ યમુનાજીના હૃદયનો ઠાકોરજી પ્રત્યેનો ઉભરાતો અનુરાગ છે, જે જારીજીની ફરતે લપેટાયેલો છે. બિલકુલ, અને પ્રભુને અર્પણ થઈ રહ્યો છે. જ્યારે આ ભાવ સાથે સેવા થાય છે ને ત્યારે એ માટી કે ધાતુનું પાત્ર સીધું જ પરમાત્મા સાથેનો સંવાદ બની જાય છે. આ એક અત્યંત તાત્વિક અને સુંદર સંકલ્પના છે. સામાન્ય દૃષ્ટિએ જોનારને એમ જ લાગે કે માત્ર એક કળશ પર લાલ કાપડ છે. હા, બહારથી એવું જ દેખાય. પરંતુ સિદ્ધાંતની દૃષ્ટિએ જોઈએ તો એ સાક્ષાત પ્રેમનું આલિંગન છે. અને મારી સમજ પ્રમાણે આ લાલ રંગની પાછળ હજુ એક બીજો પણ સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભ જોવા મળે છે. જી, ચોક્કસ. આપણી ભારતીય પરંપરાઓ અને સાહિત્યમાં પણ લાલ રંગનું એક વિશિષ્ટ સ્થાન છે જે આ પુષ્ટિમાર્ગીય ભાવ સાથે ખૂબ જ સુંદર રીતે જોડાય છે. આ એક બીજો અત્યંત ઊંડો અને સુંદર દૃષ્ટિકોણ છે. જો આપણે આ વિષયને આપણી વ્યાપક ભારતીય સંસ્કૃતિ સાથે જોડીને ઊંડાણપૂર્વક સમજીએ ને તો ખ્યાલ આવશે કે લાલ રંગનું આપણા સાંસ્કૃતિક વારસામાં શું સ્થાન છે. અન્ય કેટલીક સંસ્કૃતિઓ કે વૈરાગ્યના માર્ગોમાં સફેદ કે ભગવા રંગનું મહત્વ છે. હા, જે ત્યાગ અને સંસારથી વિમુક્તતા દર્શાવે છે. બરાબર. પરંતુ ભારતીય પરંપરામાં અને ખાસ કરીને પુષ્ટિ માર્ગમાં લાલ રંગને હંમેશા સુહાગ અને માંગલ્યનું પ્રતીક માનવામાં આવે છે. માંગલ્ય એટલે પવિત્રતા અને શુભતા. હા, અત્યંત પવિત્રતા, અખંડ સૌભાગ્ય અને શુભતા. પુષ્ટિ માર્ગે કોઈ ત્યાગનો માર્ગ નથી. ના, એ તો સમર્પણ અને ઉત્સવનો માર્ગ છે. એકદમ સાચું. આપણે જોઈએ તો સામાજિક જીવનમાં પણ લગ્ન પ્રસંગોમાં કે કોઈ પણ શુભ કાર્યમાં લાલ રંગનું જ સૌથી વધુ મહત્વ હોય છે. હા, લાલ રંગ જ મુખ્ય હોય છે. યમુનાજીના સ્વરૂપ સાથે કેવી રીતે લાગુ પડે છે? બહુ જ સુંદર રીતે લાગુ પડે છે, કારણ કે શ્રી યમુનાજી એ સાક્ષાત શ્રી કૃષ્ણ એટલે કે શ્રી ઠાકોરજીના અત્યંત પ્રિય ચતુર્થ પટરાણી છે. પટરાણી છે, હા. તેઓ પ્રભુના અર્ધાંગિની છે. તેથી તેમના સ્વરૂપ સમાન જારીજીને સુહાગનો લાલ રંગ ધરાવવામાં આવે છે. એટલે આ અખંડ સૌભાગ્યની નિશાની છે. જી, આ લાલ રંગ એ એમના અખંડ સૌભાગ્યનું, એમના સુહાગનું દિવ્ય પ્રતીક છે. પ્રભુ સાથેના તેમના નિત્ય સંબંધની આ એક દિવ્ય નિશાની છે જે સેવામાં પ્રસ્તુત થાય છે. બહુ સુંદર ભાવ છે. શ્રી યમુનાજીનો પ્રભુ સાથેનો આ દિવ્ય વિવાહ અને તેમનો નિત્ય સંયોગ આ લાલ વસ્ત્ર દ્વારા પ્રદર્શિત થાય છે. અર્થાત આ લાલ રંગ એ વાતની પણ સાબિતી આપે છે કે શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજીનો આ દિવ્ય સંબંધ કેવો છે. હા, કેવો છે એ દર્શાવે છે. આ સંબંધ કોઈ સામાન્ય સંબંધ નથી, પણ તે અનંત પ્રેમ, પરમાનંદ અને અખંડ માંગલ્યથી ભરેલો છે. એમના મિલનમાં કાયમ એક ઉત્સવ છે. નિત્ય ઉત્સવ છે. એક એવી શુભતા છે જે ક્યારેય ખંડિત થતી નથી. પુષ્ટિ માર્ગમાં જે નિત્ય ઉત્સવનો ભાવ છે તે આમાંથી જ પ્રગટ થતો જોવા મળે છે. અહીં ક્યાંય કોઈ ઉદાસીનતા કે નિરાશાને તો સ્થાન જ નથી.
બરાબર. અને આ જ કારણ છે કે પુષ્ટિમાર્ગ એ સંપૂર્ણપણે આનંદનો માર્ગ છે. અહીં કોઈ દુઃખ કે શોકને સ્થાન જ નથી. બિલકુલ. જારીજી પરનું લાલ વસ્ત્ર એ જ અખંડ માંગલ્ય અને નિત્ય સુહાગની સાક્ષી પૂરે છે. જ્યારે પ્રભુ જળ આરોગે છે ત્યારે તેઓ માત્ર જળ નથી આરોગતા, તો શું આરોગે છે? પરંતુ પોતાના પ્રિય પટરાણીના અખંડ સુહાગ અને પ્રેમને સ્વીકારે છે. પ્રભુ અને ભક્ત વચ્ચેના આ નિત્ય આનંદનું આનાથી મોટું કોઈ પ્રતીક ન હોઈ શકે. સાચી વાત. આ જ દર્શાવે છે કે સેવામાં રહેલી દરેક સામગ્રી પ્રભુને આનંદ આપવા માટે જ છે. આ સમગ્ર વિશ્લેષણ અત્યંત વિચાર પ્રેરક છે. અત્યાર સુધી આપણે જારીજીના બાહ્ય સ્વરૂપ અને લાલ રંગ પાછળના સાંસ્કૃતિક અને તાત્વિક સિદ્ધાંતોની ચર્ચા કરી. જી. પરંતુ આ બધા જ સિદ્ધાંતો સરવાળે સાચી પુષ્ટિમાર્ગીય સેવાના કેન્દ્રીય મર્મ તરફ લઈ જઈ રહ્યા હોય તેવું સ્પષ્ટ જણાય છે. એ જ તો આનો મુખ્ય ઉદ્દેશ છે. કારણ કે જો માત્ર રંગ પાછળનો સિદ્ધાંત સમજી લેવામાં આવે પણ તેને વ્યક્તિગત સેવામાં ન ઉતારવામાં આવે તો આ જ્ઞાન અધૂરું રહી જાય છે. જ્ઞાન ત્યારે જ સાર્થક બને છે જ્યારે તે આચરણમાં પરિવર્તિત થાય. અને આનાથી જ એક બહુ મહત્વનો અને પાયાનો પ્રશ્ન ઊભો થાય છે જે સેવાનું સાચું સ્વરૂપ સ્પષ્ટ કરે છે. કયો પ્રશ્ન? આ આખી ચર્ચાનો અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ નિષ્કર્ષ અહીં આવે છે. જારીજી પરનું આ લાલ કાપડ એ માત્ર એક શણગાર કે દર્શન પૂરતું સીમિત નથી, પરંતુ તે સેવામાં પ્રવૃત્ત રહેનાર દરેક માટે એક સતત યાદ અપાવતો સંકેત છે. એક સંકેત? હા, એક પ્રકારના આંતરિક જાગૃતિ આપનાર એલાર્મ જેવું કામ કરે છે. આંતરિક જાગૃતિ આપનાર સંકેત? હમ. એટલે કે તે કોઈ ચોક્કસ ભૂલ તરફ કે માનસિકતા તરફ ઇશારો કરે છે. તે પ્રતિક્ષણ એ યાદ અપાવે છે કે શ્રી ઠાકોરજીની સેવા માત્ર કોઈ શારીરિક બંધન, સામાજિક ફરજ કે કોઈ કઠોર ક્રિયાકાંડ નથી. કારણ કે ઘણીવાર એવું થઈ જાય છે. સમય જતાં વર્ષો સુધી એક જ પ્રકારનો ક્રમ ચાલતો હોય ત્યારે ઘણીવાર એવું બને છે કે સેવા માત્ર એક રૂટીન બની જાય છે. બસ એક આદત પડી ગઈ હોય છે. સવારે નિશ્ચિત સમયે ઉઠ્યા, સ્નાન કર્યું, સામગ્રી સિદ્ધ કરી, સમય થયો એટલે ભોગ ધરી દીધો અને અનોસર કરાવી દીધા. હા, આ તો એક યાંત્રિક પ્રક્રિયા થઈ ગઈ. જો માત્ર આટલી જ યાંત્રિક પ્રક્રિયા થતી હોય અને તેમાં ચિત્તનું કે હૃદયનું કોઈ જોડાણ ન હોય તો તાત્વિક દ્રષ્ટિએ તે સાચી પુષ્ટિમાર્ગી સેવા કહેવાતી નથી. તો શું કહેવાય એને? તે માત્ર એક શ્રમ બની જાય છે. આ એક બહુ મોટો અને સૂક્ષ્મ તફાવત છે જે દરેક સેવકે સમજવો જરૂરી છે. એટલે કે ક્રિયા ભલે સંપૂર્ણ અને શાસ્ત્રોક્ત રીતે થતી હોય, નિયમ અને સમયનું પાલન બરાબર થતું હોય. જી. પણ જો અંદરથી એ તાત્વિક ભાવ કે સમર્પણ ન હોય તો એ આખી પ્રક્રિયા પ્રાણહીન છે. પુષ્ટિમાર્ગીય ગ્રંથોમાં નવધા ભક્તિથી આગળ વધીને પ્રેમલક્ષણા ભક્તિનો જે ઉલ્લેખ વારંવાર જોવા મળે છે તે આ જ છે ને? બિલકુલ આ જ છે. પ્રેમલક્ષણા ભક્તિમાં ક્રિયા કરતા ભાવ પ્રધાન હોય છે. બિલકુલ. સેવા માટેની સૌથી મોટી અને ખરા અર્થમાં એકમાત્ર અનિવાર્ય શરત છે પ્રેમ. ફક્ત પ્રેમ? જો હૃદયમાં પ્રભુ પ્રત્યે નિરપેક્ષ પ્રેમ ન હોય, આતુરતા ન હોય, તેમના સુખનો વિચાર ન હોય તો સેવા માત્ર એક યાંત્રિક ક્રિયા બનીને રહી જાય છે. હા, એમાં જીવ નથી હોતો. એક ઉદાહરણથી સમજીએ. ઘરમાં કોઈ અજાણ્યો મહેમાન આવે અને તેને ફરજ સમજીને જમાડવામાં આવે, અને બીજું પોતાનું બાળક ભૂખ્યું હોય અને તેને પ્રેમથી જમાડવામાં આવે. આ બંનેમાં જમાડવાની ક્રિયા તો એક જ છે, પણ ભાવમાં આસમાન જમીનનો તફાવત છે. બહુ જ સચોટ ઉદાહરણ આપ્યું. જેમ કોઈ મશીન પોતાનું કામ સમયસર અને ચોક્કસાઈથી પૂરું કરે પણ તેમાં જીવ ન હોય, તેવી જ રીતે પ્રેમ વગરની સેવા પ્રાણહીન ગણાય છે. સેવા એ શ્રમ નથી, એ તો સ્નેહ છે. વાહ! સેવા એ શ્રમ નથી, સ્નેહ છે. એટલે કે જ્યારે જારીજી પર લાલ કાપડ વીંટાળવામાં આવે ત્યારે તે લાલ રંગ જોઈને માત્ર યમુનાજીનો જ પ્રેમ યાદ નથી કરવાનો. ના, પોતાનો પ્રેમ પણ જોવાનો છે. પરંતુ વ્યક્તિએ પોતાના હૃદયમાં રહેલા સુપ્ત પ્રેમને પણ જગાડવાનો છે. તે લાલ રંગ એક અરીસા જેવું કામ કરે છે, જે સીધો ભીતરના ભાવને પ્રતિબિંબિત કરે છે. હા, એ લાલ રંગ જાણે સાધકને એક પ્રશ્ન પૂછે છે. શું પૂછે છે? કે જો શ્રી યમુનાજીનો પ્રભુ માટે આવો અનંત અને અખૂટ અનુરાગ છે, તો આ સેવા કરનાર તરીકે તમારો પ્રેમ ક્યાં છે? આ બહુ ઊંડો પ્રશ્ન છે. શું આ માત્ર એક નિયમ પડાઈ રહ્યો છે
કે ખરેખર પ્રભુના સુખ માટે પ્રેમ થઈ રહ્યો છે. હમ, જ્યારે સેવા પૂર્ણ પ્રેમ અને આંતરિક ભાવથી થાય છે, જ્યારે પ્રભુ માટે હૃદયમાં સાચી તડપ અને અનુરાગ હોય છે, ત્યારે જ તે કઠોર ક્રિયા મટીને સાચા અર્થમાં પુષ્ટિમાર્ગીય સેવા બને છે. બરાબર છે. પુષ્ટિમાર્ગનો આધાર અને તેનો અંતિમ મુકામ બંને આ પ્રેમ લક્ષણા ભક્તિ જ છે. આ આખું વિશ્લેષણ અત્યંત સ્પષ્ટતા આપે છે અને આપણી રોજીની માનસિકતા પર મોટો પ્રહાર પણ કરે છે. રોજિંદા જીવનની અને વ્યવસાયની દોડધામમાં ઘણીવાર આપણે સેવાને માત્ર પતાવી દેવાનું એક કાર્ય સમજી લેવાની ભૂલ કરી બેસીએ છીએ. હા, એક બહુ સામાન્ય ભૂલ છે. પરંતુ આ જારીજી પરનું લાલ કાપડ એ ભૂલ થતાં અટકાવે છે, અશાંત ચિત્તને શાંત કરે છે અને યાદ અપાવે છે કે આ માર્ગ માત્ર ને માત્ર પ્રેમનો છે. એકદમ સાચું. જો આજના આ ઊંડાણપૂર્વકના અભ્યાસનો સાર કાઢીએ તો એ સ્પષ્ટ થાય છે કે પુષ્ટિમાર્ગમાં વપરાતી દરેક સામગ્રી અને લેવાતી દરેક ક્રિયા પાછળ એક અત્યંત વિશાળ, દિવ્ય અને મનોવૈજ્ઞાનિક વિચારધારા રહેલી છે. જી, એ જ આ માર્ગની સુંદરતા છે. આથી જ એવી એક સુંદર સમજણ વિકસે છે કે હવે પછી જ્યારે પણ સેવામાં જારીજીમાં જળ ભરવાનો ક્રમ આવે અને તેના પર એ પવિત્ર લાલ કાપડ વીંટાળવામાં આવે ત્યારે તેને માત્ર એક રોજિંદી ક્રિયા કે માત્ર એક ધાતુનું પાત્ર ન સમજવું જોઈએ. ખરેખર તે સમયે ક્ષણભર સ્થિર થઈને આંખો બંધ કરીને એવો જ ભાવ રાખવો જોઈએ કે સાક્ષાત શ્રી યમુનાજીના સ્વરૂપની પૂજા થઈ રહી છે અને તેમનો સ્પર્શ થઈ રહ્યો છે. હા, અને એવો દ્રઢ ભાવ કેળવવો જોઈએ કે આ જળ થકી સાક્ષાત શ્રી યમુનાજીનો અખૂટ અનુરાગ, તેમનો અનંત પ્રેમ શ્રી ઠાકુરજી સુધી પહોંચી રહ્યો છે. બરાબર. અને જે તે વ્યક્તિ આ ક્રિયા કરી રહી છે તે પોતે કંઈ નથી કરી રહી, પરંતુ એ દિવ્ય પ્રેમના આદાન પ્રદાનની માત્ર સાક્ષી બની રહી છે, એક માધ્યમ બની રહી છે. બહુ જ સુંદર ભાવ છે આ. આટલી સમજણ અને આ એક વિચાર માત્રથી જ સેવાનો આંતરિક આનંદ અને તેમાં મળતી શાંતિ અનેક ગણી વધી જશે. ક્રિયા એની એ જ રહેશે, પણ પરિણામ બદલાઈ જશે. અને આજના આ અભ્યાસને વિરામ આપતા પહેલા મારે એક એવો અંતિમ અને વિચાર પ્રેરક પ્રશ્ન ચર્ચામાં મૂકવો છે જે આગળના અભ્યાસ માટે માર્ગદર્શન આપશે અને દરેક વૈષ્ણવના ચિંતનનો વિષય બનશે. ચોક્કસ જણાવો, કયો વિચાર છે? આજે જારીજીના લાલ વસ્ત્રોનો આટલો સુંદર અને ગૂઢ ભાવ સમજાયો, પરંતુ શું ક્યારેય શાંતિથી એવો વિચાર આવ્યો છે કે નિત્ય સેવામાં વપરાતી અન્ય સામગ્રીઓનું શું? અન્ય સામગ્રીઓ એટલે? જેમ કે સેવામાં વપરાતા બંટાજી છે કે પછી ઝારીજીની નીચે રખાતી ઝારી છે અથવા તો શંખ અને ઘંટડી છે, તે પોતે કેવા અનંત દિવ્ય રહસ્યો અને શ્રી ઠાકોરજી પ્રત્યેના કેવા ગુપ્ત અનુરાગને પોતાની અંદર સમાવીને બેઠા હશે? આ તો એક એવો પ્રશ્ન છે જે સાચા અર્થમાં મનોમંથન કરાવે તેવું છે. હા. આજના અભ્યાસ પરથી એ તો સ્પષ્ટ છે કે કોઈ પણ વસ્તુ હેતુ વગરની કે માત્ર સુશોભન માટેની નથી. બિલકુલ નહીં. રોજના સેવાના ક્રમમાં આવા અન્ય કયા દિવ્ય પ્રતીકો છુપાયેલા છે જેના પર કદાચ હજુ સુધી પૂરતું ધ્યાન ગયું જ નથી? હા, આપણે એમના પર ક્યારે આ રીતે વિચાર્યું જ નથી. બસ વર્ષોથી ક્રિયાઓ થઈ રહી છે, પણ તે સામગ્રીઓ પ્રભુને કઈ રીતે લાડ લડાવી રહી છે અને તેમનું મૂળ સ્વરૂપ શું છે તે વિચારવાનું હજુ બાકી છે. આ પ્રશ્ન દરેક જિજ્ઞાસુને પોતાના સેવાખંડ તરફ, તેમાં રહેલી દરેક નાની મોટી વસ્તુ તરફ વધુ ગંભીરતાથી અને પ્રેમપૂર્વક વિચારવા માટે ચોક્કસ પ્રેરિત કરશે. આ પ્રશ્ન ખરેખર સેવાખંડમાં બેસીને દરેક વસ્તુને નવી દૃષ્ટિથી જોવા માટે મજબૂર કરી દેશે. પુષ્ટિમાર્ગ એ અનંત રહસ્યો અને અનંત પ્રેમનો એક એવો વિશાળ સાગર છે જેમાં જેટલા ઊંડા જવામાં આવે, જેટલી ડૂબકી લગાવવામાં આવે તેટલા જ અમૂલ્ય તાત્વિક મોતી પ્રાપ્ત થાય છે. જી, એ સત્ય છે. જો આજના આ ઊંડાણપૂર્વકના અભ્યાસથી જ્ઞાનમાં વધારો થયો હોય, સેવાની દૃષ્ટિમાં કંઈક નવો ઉજાસ આવ્યો હોય અને પ્રભુ પ્રત્યેનો ભાવ વધુ દૃઢ થયો હોય, તો આ વિચારધારાને માત્ર પોતાના પૂરતી સીમિત ન રાખતા અન્ય વૈષ્ણવો સુધી પહોંચાડવાનો પ્રયાસ અવશ્ય થવો જોઈએ. બિલકુલ, આ જ્ઞાન વહેંચાવું જોઈએ. આમ આજના આ ગહન અને અલૌકિક અભ્યાસમાં જોડાવા બદલ હૃદયપૂર્વક આભાર. પ્રભુ અને શ્રી યમુનાજીની કૃપા સદાય અકબંધ રહે તેવી મંગલ કામના. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.